દેવીને કોક વાત યાદ આવી જાય. 100 મહિનાની ઉંમર છે. એ માણસને કોઈને એની ઓળખાણ હશે ભાઈ નહીં હોય. સો મહિનાનો દીકરાને લઈ આ જગત માથે મૂકી માએ તરસોડી દીધો. કેને નામ પાડ્યું છે? કોઈ નામે નહીં પાડ્યું. આ દેવીએ નામ પાડ્યું છે એવું છે. માએ તરસોડી અને ખોરેથી ખો તો કરી મૂક્યો. માં બચાશે ને ભાઈ, માં વસોડું પસાર થાય ને એથી દુનિયામાં કોઈ મોટું દુઃખ ન હોય બાપ. ખોરેથી જને કાયે ધક્કો મારી દીધો. જને કાયે ભાઈ પણ કોઈક સમય એવો હોય ને એ ધીરુભાઈ ની બહેન માની જણી હોય ને મારા ભાઈ નો દીકરો, મારા ભાઈ ના દીકરો ને માં નથી ભાઈ. ખોરે લઈ મારા દીકરા સાનો રહી પોતાની ભાઈએ સંજયભાઈ ને ખોરામાં લઈ માથે હાથ ફેરવી એટલું કીધું છે કે દીકરા સાનો રહી જા. હું તો તારી ભાઈ છું બાપ, પણ તારો ધણી છે એ મારી બાપ ભાખુજી દેવી તારો ધણી છે બાપ. કોઈ બૈસલું રોતું હોય ને એના માથે ધ્યાન કરજો. 100 મહિનાનો મામા કરી રોવા મળે. મામા કરી 100 મહિનાનો કદાચ દીકરો રોતો હોય. પાણીનો સાપો ભરી અને મોઢામાં પાણીનો સાપો મૂકીને સાણો રહી જાય. જગતમાં કેવા દુખિયા હશે ભાઈ? આ જગતમાં દુખિયા હશે. આ જગતની માલિકા એવા દુખિયા હશે જેને સપને સુખ જોયા નથી બાપ. પણ ભાઈ આ ધર્મ દયાળુ છે. ખાવા ધાન નંબરે રોટલાના બટકા હારું થઈ, પહેરવા લુગડું નંબરે, ઉમરે ઉમરે ભટકે કોઈ રોટલાનું બટકું દઈને પેટનો ખાડો પૂરી મને ઓટલે આવેલું હોય. પેટ ભરવા હારું થઈ ઉમરે ઉમરે મારી દેવી, ઉમરે ઉમરે ભટકો મારા બાપા ભાગુજી. એક
બટકા રોટલા હારું થઈ ઉમરે ઉમરે ભટકી પેટનો ખાડો પૂરવા મારી દેવી વિના મારું કોણ ધણી થાય મારી દેવી समय समय बलवान से नहीं पुरुष बलवान अर्जुन ने काबा में लुटिया वही धनुष वही बाबा कौन बार वाला लिए कौन है क्षमा किए भाई अभी गरीबी देखो भाई मारा बाप बापूजी ने देवी ने गरीबी बहु वाली से भाई जेना माथे गरीबी થઈ ગઈ હોય ને એને ખબર હોય ભાઈ પણ ઈ કલાડિયા પરિવારની દેવીને પાલવડે બંધાણો ને આ સંજય ભાઈ હું તો ભાઈ ઈ પાવાની દેવીને લાખમાં ધન્યવાદ આપું છું देवी नाम ने घटमाड़ा लागी भाईओ देवी पूछता हो ने एकलो क्या उभो रे रोतो है कि भाई मारी देवी पूजी छे पर मारे केम पूजी बाप है मारी देवी मारा पाया काई नथी मेरी पाया मास्टरनी गाय जो जर होय ने तो मारी पासे होय मारी पासे खान छे मुनरा पंखी मरा बाबा बाकू दीदी दीदी मेरा पंखी देवी नो हांभळ्यो घरनी मालिपा 1 किलो दाणा न भर्यो હે પણ આ ધર્મની વાતો કેવી ખૂબ ભટકો ભાઈ એવી સમય આવ્યો ને જગુભાઈ દેવી માથે ધર્મ માથેથી વિશ્વા ઉઠી ગયો હવે મારું આ જગતમાં કોઈ નથી હવે આ કાલાવડની જગત છોડી અને મારે મારા કાલાવડની જગત મૂકી દેવી છે બાપ માં ઉતારો કરીને હાલતો થઈ ગયો આ મુરીલાની જગતનો રસ્તો લઈ લીધો આ ગામ ટપીને એમ કહેવાય કે સીમાડાની અહીંયા જઈને ઉતારો નાખી દેવીને કીધું હું ક્યાં જાઉં મને કોણ હગરે રાતનો સુમાર થયો ને સદુભાઈ અને જ્યાં હૂતો ને સજય હો કૂતરું આવી સૂતવા માંડ્યું સપનામાં તે દેવીને શું કીધું ખબર કે મારી તારી જગત છોડીને હું હાલતો થયો અને આ સીમાડે જઈને મને કૂતરા પાસે સુથાવા ઊભી થઈ
દેવીને વાત કરી આમ સપનામાં જોવે આપે દર્શન મદીનાથ આપે આવીને ઊભી રહી વાત મારા સંજય બાકુજીની દેવી છો બાપ હાથમાં ત્રિશુલ દેખાય પણ બાપ આમ તો આ શ્રેષ્ઠ રૂવાણા છે અને કદાચ જો એક રૂવાણું ખરવા દઉં ને આ શ્રેષ્ઠ રૂવાણામાંથી જો એક રૂવાણું ખંડક થવા દઉં ને તો તમને ઉગતાની મેલડીને મને ખોટ લાગી જાય ભાઈ મારી ઉગતાની મેલડી હા બેન મળી કોઈ મા બાપ વિનાના હોય ને જગત ની મારી ઉગતાની મેલડી હોય ને ભાઈ હાલ મે પાછો હાલ મે મરી જીવતું માથે પાછો હાલ મેરી આઈ લાઈ મારી જગત માથે પાછો અને મારી પેઢી માટે તું આવ્યું ને અને મારી નાયત ની મારી પાસે નામ નો રાખી દઉં ને તારા 12 વર્ષના બસલા છે ને તારા 10 વર્ષના બસલા છે ને આપે ઊંઘવા નો કરાવું ને તો મને બાકુજી દેવીને મને ખોટ લાગી જાય ભાઈ મારી રાખની દેવી જોજે હો મારી ગરીબનો મુઠ્ઠીનો દીવડો લેવા આવી મારી હજી તો 7 દિવસ થયા અને મારી આ ભૂમિ માથે આજે ગરીબની તને જાહેર વાલી લાગી ન ઓલી સબરી જેમ સબરી રામને બોર ખવડાવ્યા હતા ને મારી હે એમ તને ગરીબની મુઠ્ઠી એક જાહેર કદાચ વાલી લાગી હોય ને તો જોઈજે હો વાત તારો સમય ને તારો છોકરી આવશે આહો લેતી નહીં કદાચ મારી આવલા રાજડા ગુણે કદાચ તે મારી આમ જો 7 વર્ષનો રાજડો હતો ને એમ રાજડા ગુણે તને ખોદી વાલું લાગ્યું હોય ને મારા બાપ બાપુજી દેવી ટપોરો નો હોય બાપે હે ટપોરો નો લેવો જોઈએ મારી તારો સમય આવે તારો છોકરીઓ આવે છે બાપ છોકરીયા સડતી નહીં છોકરીયા સડતી નહીં મળી આ બસાને કઈ ખબર નથી પડતી તને ખબર છે તને ખબર છે આને ક્યાં ખબર છે બાપ આને શું ખબર હોય અને કદાચ તને ખોદીયું વાલું લાગ્યું હોય ને વાત માંડવી હોય ને હે તો મારી નાયકને ખબર પડી ગઈ બાપુજીની દેવી છે ભાઈ હે જોજે હો જોજે મળી જોજે હો બાપ મળી તારા બાનાને ખોટ ન લાગે મારી આ બસું જોઈને કોક ટપોરો માસે કે તારી દેવી દેખાડે હે આવડું આ પહોળું જોઈને કોક ટપોરો માસે કે તારી દેવી દેખાડ અને તેથી મારી બાપુજીની દેવી લાજુ લો પાવા દેતી નહીં લાજુ લો પાવા દેતી નહીં તારા પહોળા વેદા મેલતી
તારી બોલી છે ને સીધી મારા પહોળાને છેતરવા ઊભી થાવ ને હે જો મારા પહોળાને છેતરવા ઊભી થાવ તો તમારા બાપ બાપુજીનું પૂરી ગયું થાય બાપ હા મળી કામરી કાટો પોરો લીધો હે શું કામ ટપોરો લીધો હે અરે તારી બોલી હોય તો પાણા બોલે એમાં તારી બોલી હોય ને બાપ તો પાણાને બોલવું પડે કે મારી વસ્તીઓ બાપુજીની દેવી છે હે ટપોરો નો લેવો જોઈએ મારી ટપોરો નો લેવો થોડી છે જોઈજો મૂડી થોડી છે તને ખબર છે ને મૂડી થોડી છે તને ખબર છે ને તને ખબર છે મારી દુનિયાને શું ખબર છે તને તો ખબર છે થોડી જો મૂડી જુદી થોડી જો મૂડી જો નોંધણી પદ્ધતિ મારી થોડી મૂડીનો ધણી છો આ તો મારી સમય છે ને હે કલયુગ છે કલયુગના માનવી એમ નો માને હો હે જગતની માલિકા કલયુગના માનવી માને ખરા બાપ પણ આ ઉજળી પેઢીનું માધ્યમ જવા દેતી નહીં જોઈએ બાપ જગુભાઈ થોડુંક પ્રભાત્યું લઈ લે પછી આપણે માતાજીનું આપણે કામ લેવાનું છે ને પ્રભાત્યું લઈ થોડુંક પ્રભાત્યું લઈ લે 5 વાગ્યા 5 સવા 5 થાય હે ને એટલે આપણે હે ને પ્રભાત્યું થોડુંક લઈ લે અને પછી આપણે કોક ગાણાની માલે પાલે વેરાગ હોય એક સમય આપણે ટંકારા ને પાદર જેથી આપણે પાણાનો મોઢો તો પાણા જ ખડકેલા તેથી ગરીબી કેવી હતી નરસિંહ બાપુ ક્યાં હતા ઠાકરસિંહ બાપુ ક્યાં હતા શું હતું હવે કુરજી બાપુ ક્યાં હતા શું હતું બધું કાંઈ હતું નહીં કોક વાત સમજ્યા જેવી હોય અને કોક વાતની અંદર કાંઈક રહસ્ય છુપાયેલું હોય અને કોક શબ્દ હોય ને એની અંદર કાંઈક ઈ સમયની માલિકા આપણે વાંકે દેવી પૂજવા જતા વાંકે ચૈત્ર વૈશાખનો તડકો હોય જમી રખરખતી હોય અને બરાબર ચૈત્ર વૈશાખમાં કે માનો કે 10 વાગ્યાનો ટાઈમ હોય દિવસનો અને એ ભાથડીઓ આપણો ભૂવો ભીડીને ઉભા રહીને તે જેને તેના હૈયામાંથી વેદના ઉલી કરતી એવી ધર્મ પાસે વેદના નીકળતી ભાઈ એટલે આમાં એવું નથી હોતું આ તો પારે એનું પૂન છે બાપા દીકરો પારે તો દીકરાનું પૂન બાપ પારે તો બાપનું પૂન તમે જ્યાં જ્યાં જોવો અહીંયા તમે જેને પૂન બાપા પાડ્યું છે ને ત્યાં ધર્મ જુગો જુગના લેખ માંડી દઈશ ભાઈ પણ પૂન એમણા
એમણે કોઈ વસ્તુ થતી નથી એની પાછળ બાપા દેવીની પાછળ કાંઈ કામ જો ઓરાઈ જવું પડે ઇતિહાસના બાના ઘણા બધા છે ઇતિહાસ ઘણા છે એક નાનો એવો ગરીબડો ભાઈ હતો અને એમાંનો કા તમને એક નાનો બે કડીનો એક મેળીની કડી કહી દઉં ભાઈઓ સંધુભાઈ ભાઈઓ ભેગા થયા ભૂવો હતો એ મોટે માર્ગે વયો ગયો ને ભાઈઓ ભેગા થઈને અને એમ કીધું કે ભાઈ આપણે ભૂવો કરવો છે હવે જેના ઘરની માલિપાઈ 1 કિલો લોટ નંબરે 1 કિલો લોટ નંબરે અને એને ખોરીએ માતાજી વહી ના માતાજી વહી એટલે મારી નાચના નિશાન પૂરા કરી દીધા કરિયાતના નિશાન પૂરા કરી દીધા અને ભૂવો થઈ ગયા પછી એ હાલતો થયો ને પછી રોવા મીડ્યો મારી ત્યાં આવું શું કામ કર્યું મારે ખોરી શું કામ આવી તું મારી ખોરી આવી તો ખાઈશ શું દેવીને એમ કીધું મારી તું શું ખાઈશ મારે ખોરી મારી પાસે તો મારા ઘરમાં તો મારા બસલા ટન વધે રોટલા વિનાના મારું ઘરનું માણા માંગવા જાય છે માંગીને લઈ આવે છે મારા બસલા ખાધા ભેગા થાય પોતાની પતિને હાથમાં દાંતણનો પૂરો લઈ અને ગામમાં બજારે બજારે ફરે કોઈ દાંતણ લઈ લ્યો મને લોટ દીયો કોઈ રોટલાના બટકા જેને તાવું કરતી દાંતણ હાથમાં જોરી હોય ખંડે હાથમાં દાંતણ હોય બજારે બજારે ફરતી આપણી જેને તાવું હકીકતની વાત દેવીને એમ કીધું મારી પાસે કાંઈ છે નહીં મને ભૂવો શું કામ પણ મને મનોમન એવી વાત કરી ભાઈ કાંઈ વાંધો નહીં મળી જે તને હુઈ ગયું હાસું 12 મહિનાનો ટાઈમ આવ્યો ને મારી હું તને હવા પાલીનો તાવો દઈશ એક નારિયેળ અને એક પૈનો ગુગર હું તને હોમીશ આમાં દેવી તગાહણી માંડે હવે એક હવા પાલીનો તાવો એક નારિયેળ ને એક ગુગરનો ગાંઠિયો આટલું હું તને દઈશ ને એક તેલનો તરસ્યો આટલું દઈશ એમાં દેવી તગાહણી માંડી કે આ શું કરે જોઈ લેવા દે બરાબર નવરાત્રીનો ટાઈમ આહુ મહિનાના નોરતા અને નોરતાની માલિપા મોઢામાં દેવીના નોરતાને એમ કહેવાય દેવી પાસે બેઠો ઘરમાં કાંઈ નથી છેલ્લે દિવસે નોયમનો દિવસ આવ્યો ને બેઠો બેઠો ડહ ડહ રોવા માંડ્યો શું મારી દેવીને મારે દેવું પોતાની પત્ની આવીને ઊભી રહી શું કામ રોવો છો કે આપણે દેવીને તાવો હવા પાલીનો દેવો છે આપણા ઘરની માલિપા કાંઈ છે નહીં આપણે શું કરવું આપણી પાસે એક વસ્તુ છે કે શું કે આપણો 13 વર્ષનો દીકરો છે વેશ્યાઓ હે આપણો 13 વર્ષનો દીકરો છે ને આપણે દેવી હારો છે બજારમાં વેશ્યા મારા બાપલિયા જેને દીકરા વેશ્યા ને દેવી હારું થઈ હે અહીંયા ધર્મ ભલામણા ક્યાં જાય ભાઈ હે બજારની માલિપા દીકરાને હાથમાં બાઉ ચાલીને હાલતો થઈ ગયો હરિચંદ્ર રાજે ભણ્યો કોઈ મારો દીકરો લઈ ગયો કોઈ મારો દીકરો ધર્મ આ ધર્મ છે બહુ દયાળુ બહુ છે બાપ બાવડું નો મૂકે એટલે નો જ મૂકે પણ બાપ ઈ ભાઈલું ખાવું જોઈએ ભાઈ એના સામે હે એને ખાવાનું નથી જોતો એને ભાવ જોઈએ છે ભાઈ એને કાંઈ ખાવું નથી સંધુભાઈ એક તમારા અંતરનો ભાવ હોય ને કાંઈ જોતું નથી બાપ પુરસ્કાર સેલી રે મન માને તો સજતે સલેમાં નહીતર ફરે અકેલી નહીતર ભરાઈ અકેલી માયાનું મંડાણ પેલા દુઃખમાં મારી
તમે સહાયરો